હા મિત્રો, આજે આપણે જોઈશું એક્સેલ કઈ રીતે બને, એનો યુઝ શું થાય, એના ફંક્શન કઈ રીતે યુઝ કરી શકાય, અલગ અલગ વસ્તુનો તો કે હોમ છે, ઇન્સર્ટ, પેજ લેઆઉટ, ફોર્મ્યુલા, ડેટા, રિવ્યૂ ને વ્યૂ નો યુઝ કઈ રીતે થાય આપણે ડિટેલમાં આપણે જોઈશું. આ પહેલાં આજથી આપણે સ્ટાર્ટ કરીએ. પહેલાં હું લખીશ અહીંયા એક શબ્દ લખીશ કે એ ત્રણમાં એક અક્ષર લખીશ ઇન્કમ ટેક્સ, બરોબર. અને સેલને થોડીક મોટી કરી દઈએ આપણે. આ મારે કોપી કરવું છે, મારે C3માં મારે તો હું શું કરીશ, જે તે સેલને સિલેક્ટ કરવાનો, કોપી કરવાની, કાં તો કંટ્રોલ C પણ કરી શકો. એ જ જગ્યાએ મારે લઈ જવું છે, એ રીતે મારે પેસ્ટ કરવી છે C3માં. ત્યાં એ સેલ સિલેક્ટ કરવાની, આ પેસ્ટમાં નીચે જવાનું, નીચે પેસ્ટ આપી દેવાનું. આપણે આખી વસ્તુ એની વસ્તુ અહીંયા આવી ગઈ. આપણે હવે ધારો કે આપણે કોઈ વેલ્યુ ફંક્શન આગળ આવશે આપણે કરવાનું. ફંક્શનમાં આપણે જવું હોય તો કે કોઈ ઇફ હોય કે સમ હોય કે કોઈ કાઉન્ટ હોય, એની જ વસ્તુ મારે બીજી કોઈ જગ્યાએ મારે સેટ કરવી હોય તો એના માટે આપણે કરીએ પડે. બધા સરળ કોઈ અમુક એનો બરાબર. એક આ મેં સંખ્યા બધી લખી, નીચેનું ટોટલ કરું, ટોટલ આ બધું કાઢી નાખીએ આપણે. ઇક્વલ ટુ સમ. મગ આ સમ આવ્યો. હવે અહીંયા છે મેં એક સમની ફોર્મ્યુલા મૂકી. એ ફોર્મ્યુલા મારે D5માં મારે લઈ જવી છે. એની જ ફોર્મ્યુલા આખી આ ફંક્શન આખું D5માં લઈ જવું છે. તો હું શું કરીશ, હું પેલા કોપી કરીશ સેલને, નીચે પેસ્ટમાં જઈશ, કોપી કરીશ. પહેલાં તો હું D5માં જઈશ, હું ત્યાં પેસ્ટમાં જઈશ ને પેસ્ટ ફોર્મ્યુલા એક કરીશ. એટલે અત્યારે આપણી જે આ ફોર્મ્યુલા જે હતી ઇઝ ટુ સમ, અને આખી આ વસ્તુ જે હતી એની વસ્તુ આપણે અહીંયા આવી ગઈ પાછી. આપણે જોઈ શકો છો. આપણે હવે ધારો કે 1189 વેલ્યુ મારે C5માં મારે લઈ જવી છે, એની જ વેલ્યુ મારે ફક્ત મારે કોપી કરવી છે. તો એના માટે હું કોપી કરીશ, પેસ્ટમાં જઈશ અને પેસ્ટમાં જઈશ, પેસ્ટ વેલ્યુ કરી દઈશ અહીંયા. એટલે મારી પાસે ખાલી 1189 જે વેલ્યુ આવતી હતી એ વેલ્યુ મારે અહીંયા આવી ગઈ. હા, પણ મારે કોઈ પ્રકારનો ચેન્જ થશે નહીં. તો કે 333 છે એટલે બદલે હું 1000 લખું છું તો મારો અહીંયા કોઈ ફરક પડશે નહીં. ફરક મારો અહીંયા સીધો પડશે. છેલ્લું જે આપણે ટોટલ કર્યું, ટોટલમાં જ આપણો ફરક પડશે. હવે ધારો કે અહીંયા હું કલર એક આપું છું, એનો કલર બરોબર કેસરી આપી દઉં છું કલર. એ કેસરી કલરને મારે આ બેમાં મારે પુટ કરવો છે. C5 અને D5માં મારે મૂકવા છે. આની આ આખી કલરમાં મૂકવું છે. તો શું કરીશ, પેલા સેલને સિલેક્ટ કરીશ, કલરવાળો જે સેલ છે હું સિલેક્ટ કરીશ, ફોર્મેટ પેન્ટ કરીશ, અને જે જગ્યાએ મારે લઈ જવાનું છે એ બધા હું સિલેક્ટ કરીશ. એટલે આપ જોઈ શકો છો એ જગ્યાએ મારા સેલમાં કલરવાળો પૂરાઈ ગયો છે અત્યારે. એથી ક્લિપબોર્ડ યુઝ થાય છે. હવે મારે આ કોઈ વેલ્યુ છે, વેલ્યુ મારે અમારે પિક્ચર તરીકે મારે લેવી છે. આની આ વેલ્યુમાં પિક્ચર તરીકે, ફોટા તરીકે. તો હું સિલેક્ટ કરીશ, સેલને કોપી કરીશ, પેસ્ટમાં જઈશ, પેસ્ટમાં નીચે આવશે પિક્ચર. એમાં આપણે કોપી પિક્ચર કોપી કરીશું, શોન ઓન સ્ક્રીન અને પ્રિન્ટેડ. આપણે શોન સ્ક્રીન રાખીશું અને પિક્ચર રાખીશું અને ઓકે આપીશું. નીચે અહીંયા આપણે પેસ્ટ કરીશું તો એની વસ્તુ આપણે કોપી થઈ ગઈ હશે. આપણી વસ્તુ તમે જોઈ શકો છો પિક્ચરના ફોર્મેટમાં આપણે જોઈ શકીએ છીએ. આવી ગઈ વસ્તુ પિક્ચરના ફોર્મેટમાં. હવે આપણે જોઈએ આ બધું લખાણ કઈ રીતે લખાય છે આપણાથી.
ડિલીટ કરી દઈશ બધી વસ્તુ. ધારો કે ઇન્કમ ટેક્સ લખો છો, બરોબર. હવે એને મારે આટલી અલગ મારો ફોન્ટ આપવા છે, તો શું કરીશ? તો હોમમાં જઈશ, ફોન્ટમાં જઈશ. ફોન્ટમાં મારી પાસે એટલે તો ઉપર જોઈ શકો છો કેલિબ્રી. એમાં આપણને ઘણા બધા આપણને ઓપ્શન આવે છે આપણી જોડે. આ તો કોઈ પણ એક આપણે ચૂઝ કરી શકીએ છીએ. ધારો કે હું લઉં છું આ લુસીડા કોન્સોલ, એ લઈએ આપણે. પછી મારે એનો ફરી કોપી કરીશ, બીજી જગ્યાએ હું પેસ્ટ કરી દઈશ એ વસ્તુને. હવે મારે એની સાઈઝ મારે ટેમ્પરરી વધારવી છે. મને ખબર છે કે મારે આટલી સાઈઝ મારે વધારવી છે. આના સિવાય બીજી સાઈઝ મારે વધારવી છે. 11 છે, એક 12 છે. મારે વચ્ચે 11.5 મારે લેવી છે મારે સાઈઝ. તો શું કહીશ? 11.5 કરીશ. એન્ટર આપીશ. જોઈ શકો છો મારી સાઈઝ થોડીક મોટી થઈ ગઈ છે. અહીંયા 12 અને 14 છે, તો મારે 13ની મારે સાઈઝ કરવી હોય તો અહીંયા સિલેક્ટ કરીશ અને 13 લખીશ. તો જોઈ શકો છો કે મારી આ સાઈઝ પહેલાં કરતાંથી થોડીક વધી ગઈ છે મારી સાઈઝ. હવે મારે ધીમે ધીમે મારી સાઈઝ ઇન્ક્રીઝ કરવી છે, તો અહીંયા એનો ઓપ્શન છે, ઇન્ક્રીઝ કરી શકીશ. પછી રીતે મારે ડિક્રીઝ કરવી છે સાઈઝને, તો ડિક્રીઝ હું કરી શકીશ. હવે મારે ટેક્સને મારે બોલ્ડ કરવો છે, એમાં ઘાટા કરવો છે. જે ટેક્સ છે મારું નામ એને બી કરીશ એટલે આમ જોઈ શકો છો કે બી પર આપણે કહીએ તો એકદમ ઘાટું થઈ જાય છે. બીજો ઓપ્શન છે કંટ્રોલ બી. આપણે એના થ્રુ પણ આપણે કરી શકીએ છીએ બોલ્ડ ઓન ઓફ. આપણે ફરીથી કોપી કરીએ, પેસ્ટ કરીએ બીજી જગ્યાએ. મારે ઇટાલીમાં લેવું છે, મારે ઇટાલી મારે કરવું છે. તો સેલને સિલેક્ટ કરીશ અને ઇટાલી એટલે આપણું જોઈ શકો છો નામ આપણું થોડું ક્રોસમાં થઈ ગયું છે. આ તો આપણે શોર્ટકટ કી છે કંટ્રોલ આઈ. એ ઓન ઓફથી આપણે એનાથી પણ આપણે ટેક્સ આપણા ચેન્જ કરી શકીએ છીએ. પછી નીચે મારે અંડરલાઈન કરવી છે. મારે ધારો કે મારો ટેક્સ છે A5, એમાં મારે નીચે અંડરલાઈન મારે કરવી છે. તો એના માટે શું કરીશ? સ્ટાઇલને સિલેક્ટ કરીશ, યુ આપીશ એટલે ત્યાં જોઈ શકો છો નીચે મારી અંડરલાઈન આવી ગઈ. મારે એમાં કોઈ વેરિએશન બધા જોવે છે નવા વેરિએશનો, તો આપણે ડબલ લાઈન છે, આપણે અંડરલાઈન, એ બે આપણે વેરિએશન અંદર આવી શકે છે. એ સિવાય જે વેરિએશન જોઈતા હોય તો બોર્ડરની આપણે બોર્ડર આપણે જોવું છે. એનું મારે બોર્ડર મૂકવું છે અહીંયા ચારે સાઈડ, ત્રણેય ચારે સાઈડમાં એક બોર્ડર મૂકી છે. તો શું કરીશ? આપણે જોઈ શકો છો બોટમ બોર્ડર છે. એક સેટ આપણે જોઈએ કે ફોન્ટ અને ફોન્ટ સાઈઝ છે નીચેની સાઈડ જ છે. બોટમ બોર્ડર એ સિલેક્ટ કરીશ એટલે ખબર પડે કે આપણને આટલી જાતના આપણને આવશે. બોટમ બોર્ડર જે સાઈડ આવશે ફક્ત ઉપરની સાઈડ આવશે, સેલની ઉપરની સાઈડ, લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડ, નો બોર્ડર, ઓલ બોર્ડર, આઉટર બોર્ડર એટલે ખાલી બહારની બોર્ડર આવશે. થીક બોર્ડર, થીક બોક્સ એટલે એમાં થોડીક જાડાઈમાં આવશે. ડબલ લાઈન બોર્ડર, બોટમમાં થીક બોર્ડર, ટોપ અને બોર્ડર ઉપર નીચે જ આવશે ખાલી બોર્ડર, ઉપર બોર્ડર આવશે, નીચે ઘાટી બોર્ડર આવશે. એ રીતના ઘણા બધા આપણે અહીંયા આપ્યા છે, તો લઈ શકીએ છીએ. કદાચ આપણે આનાથી પણ વધારે આપણે કંઈક અલગ રીતે આપણે જોઈતું હોય તો આપણે મોર બોર્ડર છે ત્યાં જઈશું. અહીંયા આપણે આ જે બધું નંબર છે એ બોર્ડર છે આપણે સિલેક્ટ કરી શકીશું. આ રીતની આપણે બોર્ડર અને કલર પણ આપણે અહીંથી ચેન્જ કરી શકીશું. રેડ લઈશું તો કે બ્લુ લીધું અહીંથી, તો બધા આપણે બ્લુ આવી શકે છે. ધારો કે મારે ઉપર સાઈડ ઉપર જોઈએ છે તો આપણને અહીંયા પ્રીવ્યુ પર દેખાડે છે. એનો પ્રીવ્યુથી આપણે જોઈ શકીએ છીએ એનો.
આ જોઈતું હોય તો આપણે ફ્રી સિલેક્ટ ડિસેબલ થઈ જશે. આ તો અહીંયા ઉપરથી પણ આપણે કહી શકીએ છીએ કે આપણે દેખાશે આપણને આપણી જે આખી સેલ હતી એ સેલ આપણે આખી ડોટેમાં કન્વર્ટ થઈ ગઈ છે આપણી. હવે મારે મારો સેલમાં કલર મારો કરવો છે સેલની અંદર કલર. તો અહીંયા ડબ્બુ આપણને દેખાય છે ફિલ કલરમાં જઈશું. આપણે પ્રાઇમરી રીતે આપણને આટલા પણ આપેલા છે, નીચે સ્ટાન્ડર્ડ આપ્યા છે, નીચે નો ફિલ મોર કલર. ધારો કે આપણે કોઈ જોઈતું હોય કલર એ રીતે આપણે કલર રાખી શકીએ છીએ. પછી કોઈ આપણે વધારે પડતા કલર જોઈતા હોય એક્સ્ટ્રા, આપણને ખબર હોય કે આપણને આ કલરથી આપણને આ કલર મળી શકે છે 2 કલરોથી, તો આપણે અહીંથી કસ્ટમરથી આપણે નવો એક કલર પણ આપણે બનાવી શકીએ છીએ આપણે આ રીતના. ઓકે, ધારો કે મેં અત્યારે બનાવ્યો કલર એ રીતના. હોપ તમને ઘણું શીખવા મળ્યું હશે. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી મારા વિડીયો તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. થેન્ક યુ.